જામનગરમાં દિગ્જામ મિલ પાસે ઇન્દિરા કોલોની નજીક એક બેકાબુ ડમ્પરે અકસ્માત સર્જતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ કે કોઈને ઈજા ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જામનગરમાં એરોડ્રામ રોડ પર ઓશવાળ સેન્ટર નજીક ગરમ કપડાના સ્ટોલમાંથી ચોરી થયાની ઘટના પ્રકાશમાં આવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ધરારનગર વિસ્તારમાં રહેતા ઇસ્માઇલ ઉર્ફે ભૂરો ઇબ્રાહીમ તથા અબ્દુલ ઉર્ફે અબુડો જોખિયા નામના શખ્સોની અટકાયત કરી ચોરાયેલ ગરમ કપડાં સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં એક દલાલ દ્વારા કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખવામાં આવ્યું હોવાનું પ્રકાશમાં આવતા યાર્ડ 3 દિવસ બંધ રહ્યું હતું. અંદાજે રૂપિયા 7 કરોડના કહેવાતા આ કૌભાંડમાં દલાલભાઈઓએ વેપારીઓ સાથે બેઠક કરી 70% રકમ ચૂકવી આપવાનું નક્કી થતાં સમાધાન થયું હતું, જે પૈકી 40% રકમ ચૂકવી દેવાઈ હોવાની તથા બાકીની 30% રકમ 1 મહિનામાં ચૂકવાશે એવી ફોર્મ્યુલા અપનાવાઈ હોવાની ચર્ચા છે. દરમિયાન યાર્ડની કાર્યવાહી પૂર્વવત થઈ ગઈ છે. જામનગરમાં ધારાસભ્ય રીવાબા જાડેજા તથા મદદનીશ નિયામક રોજગારની કચેરીના સંયુક્ત ઉપક્રમે આઈટીઆઈ કેમ્પસમાં ભરતી મેળો યોજાયો હતો. ધારાસભ્ય રીવાબા, કમિશનર ડીએન મોદી, પૂર્વમંત્રી વસુબેન ત્રિવેદી સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટ્ય પછી મેળો આરંભ થયો હતો. બહોળી સંખ્યામાં યુવાનોએ મેળામાં ભાગ લીધો હતો અને ઉજ્જવળ ભવિષ્યની તકો શોધવાનો પ્રયાસ કર્યો હતો. ક્રમે આજે જામનગર જિલ્લા માટે રોજગાર ભરતી મેળાનું એક આયોજન કરવામાં આવેલું, જેમાં લગભગ 33 કંપનીઓ આજે આપણા જામનગર મહાનગરના આંગણે ઉપસ્થિત છે અને લગભગ 560 જેટલી વેકેન્સીઝ ઉપર આજે યુવાધનને એક રોજગારીની તક મળશે. આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગુજરાત સરકાર માધરણી કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ બાપુનો અને જેમના માર્ગદર્શન હેઠળ અને આ ડિપાર્ટમેન્ટ એમની અંડર આવે છે એટલે એમના સહયોગ, સંપૂર્ણ સહયોગથી આ ભરતી મેળાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. ખૂબ સરસ ઉત્સાહપૂર્વક આજે યુવાધન છે એનો લાભ લઈ રહ્યું છે અને સાથે સાથે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની એક આગવી વિચારધારા છે કે યુવાધન માટે કૌશલ્ય, સ્કિલ અને નોલેજ આધારે એમના અને એમના પરિવારજનોને એમનું જીવન છે એ સમૃદ્ધ બને એ હેતુથી કૌશલ્યની તાલીમની સાથે સાથે આવા રોજગાર મેળાઓ કરી અને એમને રોજગારીની પૂરતી તક આપવી એ માટે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ સતત કાર્યશીલ છે. એમની પ્રેરણાથી આજે જામનગર ખાતે આ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં અહીં ઉપસ્થિત સર્વે મંચાસી મહાનુભાવો, ડેપ્યુટી મેયર શ્રી, સશક્ત રક્ષા નેતા તેમજ કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ અને ખાસ સરોજબેન બેનશ્રી જે રોજગાર નિયામક કચેરીના અધિકારી છે અને એમની પૂરી ટીમ દ્વારા 33 કંપનીઓનો પ્રયાસ એમને પ્રયત્નપૂર્વક અહીં આપણે જામનગરમાં ઉપસ્થિત કરાવ્યા છે એ તમામે તમામ કંપનીઓ અને ખાસ મારો હું આભાર વ્યક્ત કરીશ યુવાધનને કે જેમને આજે આ તક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે તેમણે ઉત્સાહપૂર્વક આ તકને વધાવી લઈ અને સરસ સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ રોજગાર મેળાને સાર્થક બનાવ્યું છે એ માટે હું જામનગરની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બેન, કેટલી કંપનીઓને કેટલા રોજગાર લાભ મળશે? લગભગ 33 જેટલી કંપનીઓ છે એ અહીં આપણા આંગણે ઉપસ્થિત છે અને 560 જેટલી વેકેન્સી જેમાં 10th 12th આઈટીઆઈ ડિપ્લોમાથી લઈ અને ગ્રેજ્યુએશન સુધીની વેકેન્સી છે અવેલેબલ છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.